કચરાપેટી એટલે ભાજપ ભંડોળ પેટી, કઈક આ પ્રકારના જ પોસ્ટર સુરતમાં કચરાપેટી પર લગાવવામાં આવ્યા છે। સુરતના અઠવા ઝોન વિસ્તારમાં ઠેર ઠેર આ પ્રકારના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે। સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો સુરત શહેરમાં સ્વચ્છતા અભિયાન માટે મૂકવામાં આવેલી કચરાપેટીમાં પાલિકાના અધિકારીઓએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યો હોવાનો આક્ષેપ ખુદ ભાજપના ધારાસભ્યએ કરતા હોબાળો મચી ગયો। પાલિકાની સંકલન બેઠકમાં ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ કહ્યું હતું કે કોઈ પણ જાતની ટેન્ડરિંગની પ્રક્રિયા કર્યા વગર 3 કરોડ રૂપિયાની કચરાપેટી ખરીદી લેવામાં આવી હતી, જે થોડા સમયમાં જ તૂટીને કામ વગરની થઈ ગઈ છે। સુરત પાલિકામાં ભાજપાનું જ શાસન છે ત્યારે ધારાસભ્યના આક્ષેપથી આશ્ચર્ય ફેલાયું। અહીં વિટંબણા એ વાતની પણ છે કે દેશને સ્વચ્છ કરવાના ઉદ્દેશથી કચરાપેટીની ખરીદી કરાઈ, પરંતુ આ ક્લીન ઇન્ડિયાનું મિશન પણ ભ્રષ્ટાચારના દાગથી બેદાગ નથી। સમગ્ર મામલો જાણીશું સંવાદદાતા આનંદ પટણી પાસેથી। આનંદ, જે રીતે કચરાપેટી પર પોસ્ટર્સ ચીપકાવી દેવામાં આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીને ટાર્ગેટ કરવામાં આવી રહી છે, કૌભાંડની આખી ઘટના જે રીતે સામે આવી હતી, હર્ષ સંઘવી આગળ આવીને આખા કૌભાંડને ઉજાગર કર્યું હતું, પરંતુ ત્યારબાદ તે દિશામાં કોઈ કાર્યવાહી થઈ કે કેમ તેને લઈને તો પ્રશ્નાર્થ છે, પરંતુ આ પોસ્ટર્સથી ફરી એક વખત સવાલો ઉઠી રહ્યા છે। જી તોરલ, કહી શકાય કે જે કચરાપેટી કૌભાંડ છે, કૌભાંડની અનેક વાતો જ્યારે સામે આવી રહી છે ત્યારે સુરત સિટીને સ્માર્ટ સિટી બનાવવા માટે ડસ્ટબિન ફ્રી સિટી તરીકે આ ડસ્ટબિનો લગાવવામાં આવી હતી। આ પ્રકારની ડસ્ટબિનો જે છે સુરતમાં ઠેર ઠેર લગાવવામાં આવી હતી, કારણ કે જે કચરાના ઢગલા છે મોટી ડસ્ટબિનની અંદર દેખાતા હોય છે તેને લઈને આ પ્રકારની એક ડસ્ટબિન લગાવવામાં આવી હતી। એની અંદર બંને પ્રકારનો સૂકો અને ભીનો કચરો, બંને કચરા અલગ પડે તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, પરંતુ વિવાદ સામે આવતાની સાથે જે છે કોઈ પણ પ્રકારની તપાસ હજી સુધી કરવામાં નથી આવી। સુરત ના મજુરા વિધાનસભાના ધારાસભ્ય હર્ષ સંઘવી દ્વારા જે છે આ સમગ્ર કચરા પેટીનું જે છે કૌભાંડ ઉજાગર કરવામાં આવ્યું હતું। તેમના દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જે ડસ્ટબિનો લગાવવામાં આવી છે તત્કાલીન જે મ્યુનિસિપલ કમિશનર હતા એમ થેન્નારસન તેમના વખતમાં લગાવવામાં આવી હતી, ઝોન વાઇઝ આ કચરા પેટી જે છે આપી દેવામાં આવી હતી અને ઝોન વાઇઝ કોઈ પણ પ્રકારનું ટેન્ડરિંગ કરવા વગર આ કચરા પેટીને લગાવી દેવામાં આવી છે અને ત્યારબાદ આ કચરા પેટીની કોઈ પણ પ્રકારની મરામત નથી કરવામાં આવતી કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવતા। હર્ષ સંઘવી મેદાને આવ્યા હતા અને તેમના દ્વારા સમગ્ર મામલો ઉજાગર કરવામાં આવ્યો હતો, ત્યારે એ હજી વાતો થઈ રહી છે અને તપાસનો કોઈ પણ પ્રકારના આદેશ થયા નથી। તે જ વખતની અંદર ભાજપા ભંડોળ પેટીના જે પોસ્ટર્સ જે પોસ્ટર અહીંયા ચીપકાવી દેવામાં આવ્યા છે, આ પોસ્ટ વિસ્તાર છે, અઠવા ઝોન વિસ્તાર છે અને આ જે ડુમસ રોડ છે શહેરનો એક પોસ્ટ રોડ કહેવામાં આવે છે અને તે જ રોડ ઉપર આ તમામ જે કચરા પેટી છે એના ઉપર પોસ્ટર આ રીતના લગાવવામાં આવ્યા છે। વધારે પડતી જે કચરા પેટી છે એના પરથી હાલ મહાનગરપાલિકાના જે કર્મચારીઓ કચરો ઉઠાવવા આવે છે તેમના દ્વારા કાઢી લેવામાં આવે છે, પણ કેટલીક જગ્યાએ હજી પણ આ પોસ્ટર દેખાઈ રહ્યા છે। ભારતીય જનતા પાર્ટીને હાલ જે રીતે ટાર્ગેટ કરવામાં આવી રહી છે, કારણ કે આ સમગ્ર મામલો જે છે 3 કરોડનો મામલો છે, પ્રજાના પૈસાનો મામલો છે, એટલે તપાસ કરવી પડે, પરંતુ હજી સુધી તપાસ નહીં કરવામાં આવતા જે છે હાલ આ મામલો હજી પણ દેખાઈ રહ્યો છે અને કોઈ ટીખળખોર વ્યક્તિ આ પ્રકારના પોસ્ટર ચીપકાવીને હાલ આ મામલાને તૂલ આપવામાં આવી રહ્યું છે। જી બિલકુલ આનંદ, તમામ વિગતો માટે ધન્યવાદ આપનો। તો સુરતમાં ફરી એક વખત પોસ્ટર્સ લાગી રહ્યા છે, બીજેપીના વિરોધમાં લાગ્યા છે આ પોસ્ટર, સુરત કચરાપેટી કૌભાંડમાં કૌભાંડને લઈને આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે।